હવે તું ઊભી હું બાસુંદી બનાવ એ હારું હે ઓલા કેમ અહીં પર ધોળતા આવે ખોલતો હવે ક્યાં જવાનું ઓરે ઢોપડી મારતા ઉભા રહો પણ હું માથા કૂટશે એ બાસુંદી તપેલી ઢોળી મિલાવો જો બોલો હમણાં હું એલસી લઈને નીકળ્યો ત્યારે તમે ખાટલે બેઠા હતા બાસુંદી કારે બનાવી એ તું એલસી મિલાવો ને પછી તપેલી ઢોળી મિલાવો પણ મેં તો હાંસી નીંદડાને ઢાંકી એમાં બાસુંદી ઢોળાઈ ગયા હું શું કરું મારે બાસુંદી ખાઈ તને ખબર નહોતી હવે મારે બાસુંદી ખાવા ક્યાં જાવું પણ બકુલભાઈ એ બનાવે છે અહીંયા ખાઈ લો ને એ બકુલા બાસુંદી બની જાય જો બોલો ગમે ત્યારે હારી કાક વાનગી બનાવી એટલે બાતા ખાવા વઈ આવે ના કે સારું રાખજે નકર બકુલો આપણને બેને ઢીક નાખશે એ તમે ખીજાવાનું સારું રાખો આ તું વાડિયાર આ તો તને ઢીક નાખવો છે પણ હવે તો બકુલભાઈ તમને બાસુંદી ખવડાવે છે હવે મને હુકામ ઢીબો તોય તને ઢીબો છે હવે બાજુમાં આજો બાસુંદી ખાવ એ બકુલા બાસુંદી શેની બનાવી એ બાજરાનો રોટલો સાસમાં સુધી નાખવાનો એટલે બાસુંદી એટલે સાસને તો બાજરાનો રોટલો સોળી એની રોજ ખાઈ પણ ઉપર એલચી નહીં નાખતા હોય એલચી નાખો ના ના એલચી નથી નાખતા આ તો એલચી ના બે દાણા નાખી દેવાના એટલે બાસુંદી બની જાય ના રે ના બકુલભાઈ મેં હમણાં લગનમાં બાસુંદી ખાધી હતી ને એ તો ગળી હતી અને એમાં તો કાજુ બદામ હતા તો એની તો આવી બાસુંદી ખાઈ હાલો ભલે દાદા આપણે કાંઈ સાસમાં સોળી બાજરાનો રોટલો ખાવો ના વાજે વ્યા દઈએ હાલો હાલ હાલ કા ભાઈ ગયા ને બાજરાનો રોટલો સાસમાં સોળી નાખી દીધો હાસી બાસુંદી થોડા એને ખવડાવી સૌ એ સૌ અહીંયા તો બાસુંદી બનવાની કેટલી વાર છે બાસુંદી બનવાને તો હજી અડધી કલાકની વાર છે હજી તો દૂધ ઉકળે છે એ હાલ તો હું એક આંટો મારતા આવું ખાય સાસ ને રોટલો અને નામ તો મોટા મોટા રાખે પણ કવડા મોટા નામ રાખે કઢીને ગુલાબ સટ્ટો કીએ તો હું હે કોને પૂછી ડાળિયા ખાવ ડાળિયા પૂછી ડાળિયા ખાવ હવે ડાળિયા થોડા બોલે લે હાસુ ડાળિયા બોલ્યા હવે ખોટું હું બોલો ડાળિયા થોડા બોલતા છે તમારા અમો હું ખોટું નથી બોલતો ડાળિયા પૂછી ડાળિયા ખાવ તા પડી હજી મારા આમ કા લાય તને ધોકો લાય તો ઉભા રહો 20 રૂપિયા ડાળિયા ખાઈ જા ઉભા રહો મમરા ભાઈ ડાળિયા ખા કે દીધા બાપા એમાં ચા ડાળિયા છે ખાલી કાગે જા અલ્યા પાણીમાં હું જોવે મારું મોઢું જો તને દેખાતું ને હું મું સેટ કરું તો પણ ઝૂંપડીમાંથી કાચ લઈ આવીને કાચમાં તને મું સેટ કરીને કાચમાં જો તો તું એમ કે કાચમાં જોયા કરે તો પણ તને પાણીમાં હરખું મોઢું દેખાય પાણીમાં મોઢું દેખાય જ તને જો તો તું ઓ જા મને ધક્કો માર્યો તો પણ તને એટલી ન ખબર પડે પાણીમાં મોઢું દેખાય જ તે તું પેલા મું સેટ કર લે પછી તારી ખબર પછી હું મારી ખબર એ વેલા વાડિયા મોકલી દેવો છે ઈટુ ખડકવા આપણે બેન ઈટુ ખડકવા વયું જાવું છે પૈસા વધારે તો આવે કોણ છે કોને લાકડી ખાકરી એમ ભોળ ની આવે હે લાકડી ખાકરી છે હે મમરો ક્યાં સટકી ગયો ઓ બાપા જોતો તો હોય મને લાકડી વાગી પણ મમરો સટકી દે હું શું કરું તો પણ ધ્યાન રાખી લાકડીનો ઘા કરતો હોય તો હવે જરીક લાકડી વાગી એમાં દેખારો શું કરો બાપા તને ખબર છે મને કેટલી લાકડી વાગી ઉપર તો ભાગો ક્યાંથી લાકડીનો ઘા કર હે હજી મમરા ભાઈ તો આવ્યા ના ઓય બાપા મારો પગ ભાંગી નાખ્યો હે તમે લાકડી મારી મને ઉભો તો આ જબરો ઉભો તો તમે ઉભો તો એક લાકડી ભેળા પાડી દો હમણાં અહીંયા હંતાઈ રહેવા દે અહીંયા ભોળા દાદાની નહીં આવે ઓય બાપા હે લાકડી હતા હું ક્યાં હતી તે હવે મને વાગી તે ભરજા મમ્મી બેટો અહીંયા હંતાઈ બેઠા તમે લાકડી મારી ઉભો તો ઓય બાપા પેલા જમરો કે લાકડી વાગી પછી પાછા ફટકાયા પણ તમે ફફડાટી આવ્યા તમે દોડ આવતા હોય તો અમારે આલે ફટકાડા ભોળા દાદા મને હું કામ લાકડી મારી ઉભા રહો મમ્મી બા એ લાકડીનો ઘા કર્યો ને ઈ તો જમરૂક ને વાગ્યો તો પછી જમરૂક કાકાએ લાકડી ઘા કરી હતી હો એ જમરૂક કાકા તમે મને લાકડી મારી ઉભા રહો મમ્મી મેં લાકડીનો ઘા કર્યો ને ઈ તો બકુલે વાગ્યો તો અને બકુલે લાકડીનો ઘા કર્યો તો એ બકુલ તમે મને લાકડી મારી ઉભા રહ્યો ઈ લાકડી તમને વાગી હા તો એક કામ કરો તમે મને એક લાકડી મારો એટલે આપણે બેન સમાધાન થઈ જાય તો મને ક્યાં વાંધો છે ઓય બાપા હવે આપણે બેને સમાધાન એ હારું હવે મને કોઈને લાકડી મારી મેં આ તો ભોળા દાદા આવો તો લાવત મમરા પે લાકડી હું તમને એક લાકડી મારું એટલે આપણે બેને સમાધાન થઈ જાય ને વાંધો નહીં બાપા આપણે બેન સમાધાન હવે નહીં તો બાપા લાકડી નહીં તો લે હું ભોળાને લાકડી મારું એટલે મારા ભોળાને સમાધાન ઓ બાપા ભોળા દાદા તમને કોઈ લાકડી મારી જમરૂ કે તો તમે આને એક લાકડી મારો એટલે સમાધાન થઈ જાય ને આ ઈ હાસુ તારું લાય તો લાકડી ઓ બાપા જમરો કાકા તમને કોને લાકડી મારી ભોળાએ તો તમે આને એક લાકડી મારો લાય તો લાકડી ઓ બાપા ભોળા દાદા તમને કોને લાકડી મારી આન તો લે તો જમરૂ ઓય બાપા એમ કે હમણાં